મિત્રો, અમારા ઘરમાં બધાને સેલિબ્રિટી બનવાનું ઘેલું લાગ્યું છે. અમારા બાપા આ ઉંમરે મેકઅપ બેકઅપ લગાડીને આમ તૈયાર જ બેઠા હોય સવારથી. મેં કહું, બાપા શું કરો, તમારે આ બધું શું કરવું જ છું? મને કે, ગિરીશ સિંહ, મારે વર્લ્ડ રેકોર્ડ તોડવો છે. બાપા, તમારાથી શેકેલો પાપડ નથી તોડાતો, તમે હું વર્લ્ડ રેકોર્ડ તોડવાના? શેનો તે રેકોર્ડ તોડવો તમારે? મને કે, છીંકો ખાવાનો. મેં કહું, છીંકો? મને કે, હા. અરે ભાઈ, અને પાછી આની રોજ પ્રેક્ટિસ કરે છે, બોલો. ઉભા ઉભા છીંકો ખાય, ધના ધન ધના ધન. અહીંયા બાર ઉભા રે, ફ્લેટની બાર બાલ્કનીમાં છીં છીં. કહ્યું, આ શું છે? આજુબાજુવાળા પાડોશીઓ કંટાળી ગયા બિચારા. એકાદ જણે તો મ્યુનિસિપાલિટીના ફોન ટોકી દીધો કે કૂતરા પકડવાની ગાડી મોકલો અને આ ડોસાને અંદર ઘાલીને લઈ જાઓ. અરે પણ મારા બાપા માને એમાંના નથી, રોજ સવારે પ્રેક્ટિસ ચાલુ. હમણાં બે દિવસ પહેલાં છે ને, સોસાયટીની બહાર અમારા ગેટ પાસે વૃક્ષારોપણનો કાર્યક્રમ 10મી વાર હતું. હા, છોડવા લાવે, વાવે ને બીજે દિવસે મરી જાય. તે વૃક્ષારોપણ હતું એટલે કંઈક ટીવીવાળા બધા આવ્યા એનું ફોટોગ્રાફી કરવા. બાપાએ જોઈ લીધા, સીધા પહોંચી ગયા બાલ્કનીમાં ને શરૂ કર્યું. અરે પેલા બધા ભડક્યા. ટીવી વાળાને થયું કે આ કાંઈક ગધેડા ગાંડા થયા છે, હડકાયા કૂતરા પાછળ પડ્યા છે. અરે બધો માલ સામાન નાખીને જે રિક્ષા પકડીને ભાગ્યા. અરે ભારે થઈ જાય. મિત્રો, હું આજે તમારી સામે ઊભો ઊભો વાત એટલે કરી રહ્યો છું કે મારા ઘરમાં મને કોઈ જંપીને બેસવા દેતું નથી. અમારા બાપાએ કંઈક નવું ડિંડક ચાલુ કર્યું છે. બિઝનેસમેનની જેમ ફરે છે, લોકોને બાટલામાં ઉતારે છે અને વાળ ઉગાડવાની તેલની નાની નાની બાટલીઓ વેચે છે. પછી ઉપર સ્કીમ જાહેર કરી છે કે એક ઘરાક જો બીજા ત્રણ ઘરાક લઈ આવે તો એને ગોવાની મફત ટ્રીપ મળશે. ગિરિયા, તે મારી બાટલી જોઈ. હું બોલો છો બાપુજી, આ ગુજરાત છે, અહીંયા બાટલી છે ને. અરે મારી સ્કીમ વાળી તેલની બાટલી ખાટલા નીચે મૂકી દી, જડતી જ નથી. બાપુજી, તમે શું કામ આવી બધી સ્કીમોમાં પડો છો? પહેલા તમે પડો છો, પછી લોકોને પાડો છો, ને છેવટે લોકો મને પાડે છે. ગિરિયા, તેલ વાળો ધંધો આપણને તેલિયા રાજા બનાવી દેશે. અરે આખી દુનિયામાં આપણા લાખો ગ્રાહકો હશે. અરે ઘેરે બેઠા બેઠા 2-3 લાખ રૂપિયાનું કમિશન આપણને મળી જશે અને પાડોશીઓનો તો વાળ ઊભા થઈ જશે. એ મને ખબર નથી વાળ ઊભા થશે કે નહીં, પણ છેવટે મારા વાળ ખરી પડશે. બાપુજી, તમને ખબર છે ને, આવી બધી સ્કીમોમાં છેવટે આપણે જ નાવાનું હોય છે. આ 2 મહિના પહેલા ગોળ પાપડીની સ્કીમ મૂકી હતી એ ભૂલી ગયા? બંધ કર, ગોળ પાપડીની વાતો કરી કરીને તું મારી આબરૂના ધજાગરા નો કાઢી. ના ના, શું કામ ન ઉડાવું ધજાગરા. 2 કિલો ગોળ પાપડી પર 5 કિલો પાપડ મફત મળશે આવી સ્કીમ મૂકી કોઈએ ઉપાડી નહીં. 10 દિવસમાં 35 કિલો ગોળ પાપડી ઘરમાં ભરાઈ ગઈ અને સડી ગઈ અને મકોડાના રાફડા ફાટી નીકળ્યા ને છેવટે અઠવાડિયા સુધી સવાર સાંજ પાપડ ખાઈને દિવસો કાઢવા પડ્યા. ધંધો કરવા નીકળીએ ને તો આપણે થોડું જોખમ લેવું પડે. અરે આ ટાલિયા માથે વાળ વધારવાનું ખેતી પ્રધાન તેલ ટાલિયાઓના આશીર્વાદ અને આપણને રૂપિયાઓની ખેતી કરાવશે. આ મારો બાપ મને નક્કી ડૂબાડશે.